રામરા બધા મિત્રોને તો આજે હું મારી સાયકલ માટે એવું વસ્તુ લાવ્યો છું કે જે રાતે પણ કામ લાગશે ને દિવસ પણ. તો હું વાત કરું છું આ 6 મોડ વાળી PCR લાઈટ. અને મિત્રો આ લાઈટ ની પ્રાઇસ છે ખાલી 100 રૂપિયા. તો મિત્રો આ લાઈટ ને આપણે અનબોક્સિંગ કરીએ. અમે સાયકલમાં લાઈટ ફિટ કરી દીધી છે અને આનું ફાઇનલ લુક પાર્ટ 2 માં આવશે.